કેમ છો રાજાણી સરના મિત્રો? મજામાં છો? મજામાં જઈશો, કારણ કે સંતુલનના સ્વાધ્યાયના દાખલાના ભાગ 1-10માં તમે 7.1-7.50 સુધીના બધા પ્રશ્નો જોઈ લીધા હશે. હા કે ના? યસ ઓર નો? યસ. હવે મિત્રો, તમારા આગળનો ભાગ એટલે ભાગ 11મો અત્યારે રાજાણી સાહેબ લઈને આવ્યા છે તમારા માટે જ. જો ખરેખર મિત્રો મજા આવતી હોય તો લાઇક શેર સબસ્ક્રાઇબ કરજો. આવા તો 460 જેટલા વિડીયો ચેનલમાં પડ્યા છે, જુદા જુદા MCQના છે. પ્લેલિસ્ટમાં તો આખે આખા ચેપ્ટર 12 સાયન્સની થિયરી ટોટલી મૂકી દીધી રાજાણી સાહેબે. જોઈ નાખજો મિત્રો. એટલે JEE હોય, નીટ હોય કે ગુજકેટ, ક્યાંય તમને વાંધો આવે નહીં. તો આગળ વધીએ છીએ ભાગ 11. તો મિત્રો 7.51 આપણે પહોંચ્યા છીએ ભાગ 11માં. 0.005 mC18H21NO3 દ્રાવણની pH 9.95 છે, તેનો આયનીકરણ અચળાંક અને PKB ગણો. C18H21NO3 એટલે કોડિન દ્રાવણ છે, એની pH આપી છે 9.95. એનો મતલબ આ બેઝ છે, નિર્બળ બેઝ છે. આ નિર્બળ બેઝનો આયનીકરણ અચળાંક ગણવાનો છે અને એનો PKB ગણવાનો. તો સૌથી પહેલાં તમને આની pH આપી છે, એના ઉપરથી આપણે pH એટલે 9.95, આ નિર્બળ બેઝ છે એટલે એની POH શોધી લઈએ. POH એટલે 14 - pH, એટલે POH બરાબર 14 - 9.95, એટલે POH બરાબર આ આવશે 4, અને આ 0.5 એટલે 4.05. તો આ દ્રાવણની POH 4.05 આવે. હવે એનાથી આગળ વધીએ. POH ઉપરથી હું OH માઇનસ શોધી શકું, એ તમને આવડી ગયું છે આગલા દાખલાઓથી. POH બરાબર લોગ ઓફ OH માઇનસ, એનો મતલબ કે POH 4.05 છે બરાબર માઇનસ લોગ ઓફ OH માઇનસ. આ માઇનસ અહીંયાથી અહીંયા આવે એટલે માઇનસ 4.05 બરાબર લોગ ઓફ OH માઇનસ. હવે મારે બે બાજુ એન્ટી લોગ લેવો પડે, એટલે એન્ટી લોગ ઓફ માઇનસ 4.05 બરાબર OH માઇનસ. માઇનસનો એન્ટી લોગ લેતા મેં શીખાયેલો હતો, 4.05ને એનાથી મોટો આંકડો એટલે 5માંથી બાદ કરો. તો 5માંથી બાદ કરો એટલે 0.95 - 5 બરાબર OH માઇનસ. 0.95નું એન્ટી લોગ તમે લઈ લ્યો મિત્રો, એટલે લગભગ તમારે 8.91 જેવું આવે છે. 8.91 25×10⁻²⁵ m બરાબર OH માઇનસ. આ તમારી OH માઇનસ આવી. હવે આ તમારો નિર્બળ બેઝ છે, કયો? તો કે C18H21NO3 + H2O. આનું સંતુલન થાય એટલે C18H21NO3H+OH-. હવે એના માટે તમે વિચારવા જાઓ તો OH માઇનસ સૌથી પહેલાં શરૂઆતમાં આની સાંદ્રતા કેટલી આપી દ્રાવણની? 0.005 m. આ ભાઈ ત્યારે કાંઈ ન હોય, સંતુલન થાય ત્યારે આ ભાઈ x જેટલો વપરાય ત્યારે આ ભાઈ x બને, આ ભાઈ x. પણ x છે એ તમને OH માઇનસની સાંદ્રતા આપી દીધી છે, 8.91 25 એટલી તમને આપી દીધી છે. ને આ ભાઈ x અતિશય ઓછો એટલે હું લઈ લઉં 0.05 KOB આયનીકરણ અચળાંક. નિપત તરીકે C18H21NO3H+OH- છેદમાં C18H21NO3 KO2 બરાબર આ ભાઈ આપણે કેટલા આવ્યા હતા? 8.91 25×10⁻⁵ દસની માઇનસ 5 ઘાત, બે હરખા હોય એટલે એનો સ્ક્વેર, છેદમાં 0.05 એટલે 5×10⁻². સાદુરૂપ દઈએ, આ 10⁻¹૦ છે, આ 10⁻², ઉપર જાય એટલે 10⁻¹૮ વધે, ઉપર 8.91 25 નો વર્ગ ÷ 5 કરો એટલે 1.5826 1.5856 આ તમારો KB આવે, 1.5886×10⁻¹૬.
आ सादुरूप दीधा पछी हवे मारे PKB जोईए छे मित्रों, तो PKB बराबर माइनस लॉग ऑफ KB माइनस लॉग ऑफ 1.5886 गुणा 10^-6 माइनस लॉग अंदर जाए 1.5886 आ लॉग 10^-6 એટલે -6। હવે 15 નું મારે 8/8 માં લોગ જોવાનું છે, મારા મિત્રો કોઈ જોઈ દેશે 15 નું 8/8 માં મારે લોગ જોઈએ છે મિત્રો, પ્લીઝ તમારામાંથી કોઈ જોઈ દેશે લગભગ 0.2010 જેવું આવે છે 0.2010 એટલે 0.2010 માઇનસ 6 એનો મતલબ આ 5માંથી અલા સોરી 6 માઇનસ 0.2010 સાદુરૂપ દિયો એટલે લગભગ 5.8 જેવી PKB ની કિંમત આવે। તો સૌથી પહેલા મેં pH ઉપરથી POH સોઈ દો, POH ઉપરથી OH માઇનસ સોઈ દો, પછી આ OH માઇનસ અહીં આવી ગયો એટલું જ આ ભાઈ હોય X હોય, છેદમાં એની શરૂઆતની સાંદ્રતા KB આવ્યો ને KB ઉપરથી PKB। તો અહીંયા તમારો મિત્રો 7.51 નંબરનો દાખલો પૂરો થયો, આગળ વધીએ છીએ 7.52 ક્યાંય જતા ને મિત્રો 7.52 0.001 એમ એનિલિનના દ્રાવણની pH કેટલી હશે, એનિલિનનો આયનીકરણ અચળાંક 4.27 ગુણ્યા 10^-10 ઘાત છે, દ્રાવણમાં એનિલિનનો આયનીકરણ અંશ કેટલો હશે, એનિલિનના સંયુગ્મ એસિડનો આયનીકરણ અચળાંક ગણો। સૌથી પહેલાં તો તમારે pH માટે સૌથી પહેલાં OH માઇનસની સાંદ્રતા ગોતવી પડે, પણ એને આપણે આવડે છે એવું માની રહી ખાલી એનિલિન વિશે વિચારીએ તો C6H5NH2+OH-। આ એનિલિન નિર્બળ બેઝ છે એનું આ વિયોજન થયું મિત્રો। ધારો કે શરૂઆતની સાંદ્રતા IP છે 0.001 પણ હું અહીં લખું CM ત્યારે આ બે જણાની કાંઈ ના હોય, હવે સીમાંથી સી આલ્ફા જેટલી ઓછી થાય ત્યારે એકમાંથી એક એક બને એટલે IC આલ્ફા બને। એનિલિન માટે આયનીકરણ અચળાંક KB બરાબર C6H5NH3+OH- છેદમાં C6H5NH2 KB બરાબર આ ભાઈ C આલ્ફા એટલે C² આલ્ફા² છેદમાં સી છે એટલે KB બરાબર α² C। તો મારે તો આલ્ફા જ જોઈએ છે આની કણાંશ એટલે α² બરાબર KB/C। KBની કિંમત રાજાણી સાહેબને આપીતી રકમમાં આની કણાંક 4.27 × 10^-10 સી તમને આપ્યો તો 0.001 એટલે 10^-3 ઉપર જાય તો α² બરાબર 4.27 × 10^-13। હવે મારે વર્ગમૂળ કાઢવું પડે ને આલ્ફા ગોતવો પડે મારા મિત્રો, તો સૌથી પહેલાં અહીંયા તમારી પાસે છે કેટલું, તો કે 4.27 × 10^-13, પણ વર્ગમૂળ કાઢવું હોય એટલે 13 વાળાને 14 કરવો પડે તો જ વર્ગમૂળ નીકળે, નહીં તો નીકળે નહીં। તો આ સોરી અહીંયા 13 થાય 7 થાય મિત્રો -7 4.27 × 10^-7 એટલે α² એટલે 42.7 × 10^-8 એના ઉપરથી મિત્રો આલ્ફા 42.7નું વર્ગમૂળ 10^-8 10^-4 થાય 42.7 એટલે લગભગ 6×6=36 એટલે 6.5345 × 10^-4। આ આવી ગયો એનિલિનનો આયનીકરણ અંશ। આના ઉપરથી તમારે એનિલિનના દ્રાવણની pH શોધવી હોય તો સૌથી પહેલાં OH-ની સાંદ્રતા ગોતવી પડે, OH- એટલે C α, સી એટલે 10^-3 α એટલે 6.45 × 10^-4 6.5345 × 10^-7। હવે મેં તમને શીખાડ્યું OH- ઉપર તમે અહીંયા POH ગોતજો અને POH ગોતતા પછી pH બરાબર 14-POH, તો એ જવાબ તમારે મને કોમેન્ટમાં કહેવાનો છે।
हजी एक वस्तु पूछी जे आयनिक अंश केटलोय थई गयो एनिलिनना संयुग्मी एसिडनो आयनीकरण अचळांक संयुग्मी एसिडनो आयनीकरण अचळांक एटले के के ए बराबर के डब्ल्यू बाय के बी के डब्ल्यू एटले पाणीनो आयोनिक गुणाकार एक गुणा दस नी माइनस चौदह के बी तमने आप्यो तो रकम में चार पॉइंट दस नी माइनस दस एक भाईंगा चार पॉइंट सत्यावीस अँ दस नी माइनस चार एक भाईंगा चार पॉइंट सत्यावीस एक नो चौथो भाग एट पॉइंट पच्चीस थाय बीजू कहीं थाय नहीं लगभग जीरो पॉइंट बसो चौतरीस बसो चौतरीस एट्ले बे पॉइंट चौतरीस गुणा दस नी माइनस पांच घात आ के ऑफ एसिड त्रणे त्रण जवाब थी गया सात पॉइंट बावन सौथी पहला तो आनु आयनीकरण खाव जो पछी आनी सी हो तो आ बेनी काई न हो सी मत सी अल्फा जेटलो आ घटे एटले आ बे सी अल्फा जेटला बने एनाथी आगळ के बी नुं सूत्र आ तो एसिड में आवुं ज हतुं पर जेने कर्यो एसिड वालो दाखलो एने आवडी गयो जीनीट में करवा न बेहे गायो गा आवडी जाय सूत्र एटले सीधी अल्फा नी किंमत मळे अल्फा एटले आयनीकरण अंश आवे एना उपरथी ओएच माइनस एटले सी इंटू अल्फा आ ओएच माइनस आव्या उपरथी एना पर पी ओएच ने पी ओएच उपरथी पी एच छेलू पूछू तू के संयुग्मी एसिड एटले के बराबर के डब्ल्यू बाय के बी के डब्ल्यू आपू के बी आपू एना उपर थी के ऑफ एसिड मड़ी जाए तो अँ मित्रों तमारो सात पॉइंट बावन पे तो आगे वीए छे सात पॉइंट त्रेपन में मित्रों त्रेपन चौपन मो दाखलो अपने भाग बार में गणशू अत्यार पहला लई लीए छे भाग अगियार सात पॉइंट पंचावन नीचेना में एच प्लस की सांद्रता गणो कि जेनी पीएच आपेली है मानव स्नायु में पीएच छ पॉइंट त्यासी हो त्यारे वहाँ एच प्लस तो पीएच बराबर माइनस लॉग ऑफ एच प्लस है हा के ना पीएच तमने आपी दीधी थी छ पॉइंट त्यासी माइनस लॉग ऑफ एच प्लस एट्ले माइनस छ पॉइंट त्यासी बराबर लॉग ऑफ एच प्लस बे बाजू एंटी लॉग लेव पड़े एंटी लॉग छ पॉइंट त्यासी बराबर एच प्लस की सांद्रता माइनस छोटो है ई सात तू में छोटो सात एट सात में बात करो ए जीरो पॉइंट सत्तर माइनस सात व्यवस्था करने एंटी लॉग जीरो पॉइंट सत्तर माइनस सात बराबर एच प्लस जीरो पॉइंट सत्तर एंटी लॉग जो ए एक पॉइंट अड़तालीस गुणा दस की माइनस सात घात एम तो मानव स्नायु में एच प्लस आयन की सांद्रता एक पॉइंट अड़तालीस गुणा दस की माइनस सात घात थाय बीजू आपू मानव जठर में पीएच एक पॉइंट बे हो त्यारे सूत्र तो एक नो एक जी पीएच बराबर माइनस लॉग ऑफ एच प्लस एट्ले पीएच बराबर एक पॉइंट बे बराबर माइनस लॉग ऑफ एच प्लस माइनस एक पॉइंट बे बराबर लॉग एच प्लस एंटी लॉग ऑफ माइनस एक पॉइंट बे बराबर एच प्लस माइनस एक पॉइंट बे बे माथी बात करव पड़े एंटी लॉग ऑफ जीरो पॉइंट आठ माइनस बे बराबर एच प्लस जीरो पॉइंट आठ एट्ले जीरो पॉइंट एसी नू तमारे एंटी लॉग जोव पड़ से मित्रों ये केटलू आवे जो जी जीरो पॉइंट एसी एट्ले छ पॉइंट जोयू कोई छ पॉइंट त्रीस छ पॉइंट त्रीस गुणा दस की माइनस बे घात बराबर एच प्लस तो हमें तीजू पीएच बराबर सात पॉइंट आड़तरी हूँ आ बधु लांबू लांबू न करूँ डायरेक्ट करूँ तो हमें तमने कहीं वांधो नहीं तमे लांबू करजो तो हूँ था डायरेक्ट एंटी लॉग ऑफ माइनस सात पॉइंट आड़तरीस बराबर एच प्लस एट्ले एंटी लॉग सात पॉइंट आड़तरी आठ में बात करो ए जीरो पॉइंट बासठ माइनस आठ बराबर एच प्लस बासठ नु जीरो में एंटी लॉग तमारे जोई देवानु छे मारा मित्रों केटलू आवे चार पॉइंट सोल गुणा दस नी माइनस आठ घात बराबर एच प्लस छेलू छ पॉइंट चार वालू डायरेक्ट करूँ छू तमारे परीक्षा में डायरेक्ट नथी करवानु मित्रों एच प्लस केटलामांथी बात करो हाथ माथी एटले जीरो पॉइंट छ एंटी लॉग जीरो पॉइंट छ माइनस सेवन बराबर एच प्लस जीरो पॉइंट छ हम जुतु के नहीं नहीं जो जीरो पॉइंट छ एंटी लॉग जीरो पॉइंट आठ नु जुतु जीरो पॉइंट छ एंटी लॉग तन पॉइंट अठाणु
3.98 गुणा 10^-7 एम बराबर एच प्लस। तो अँ मित्रों तमारो 7.55 पूरा थो आम कहीं झाजू डिटेल में समझा नहीं हमें लई जाइए और भाग बार में आ 7.53-54 मूजाता नहीं 7.56 में लई जाए मिस्टर राजा ने 7.56 मित्रों दूध काली कॉफी टमेटा जूस लींबू जूस ईंडा सफेदी में पीए अनुक्रमे दूध में 6.8 काली कॉफी में 5 टमेटा जूस में 4.2 लींबूना जूस में 2.2 ईंडा सफेदी में 7.8 है तो एच प्लस आयन सांद्रता खाली जगह हम आग दाखिल गणव य टाइप छता एक कही दू का दूध है तो दूध में तब शू करशो तो पीएच बराबर माइनस हता आवड़ी गयो ने भाई पीएच એટલે 6.8 બરાબર માઇનસ લોગ ઓફ એચ પ્લસ બરાબર 6.8 એટલે માઇનસ 6.8 બરાબર લોગ એચ પ્લસ બરાબર એન્ટી લોગ આવે હું બધાયની નહીં કરાવું હો તમે કરશો ને હા કે ના હવે 6.8 એટલે કેટલા માં બાદ કરો 7 માંથી એટલે એન્ટી લોગ 0.2-7 બરાબર એચ પ્લસ 0.2 નું મને એન્ટી લોગ જોઈ દો મિત્રો તો 1.58 જેવું આવે છે તમારે 1.58 ગુણ્યા 10^-7 એમ બરાબર એચ પ્લસ તો આ મિત્રો તમારે આવી ગયું દૂધમાં એચ પ્લસ કાળી કોફીમાં એ હું મૂકશો 5 મૂકશો એટલે -5 હવે એને કાંઈ બાદ બાદ કરવાનું નહીં સીધું 10^-5 આવશે આમાં આવશે 10^-5 આમાં -4.2 એટલે 5માં બાદ કરો 0.8-5 થાય અને પછી 0.8 જોઈ લ્યો ગુણ્યા 10^-5 એટલે જવાબ આવી જાય 2.2 3માંથી બાદ કરશો એટલે શું થાય 0.8 ગુણ્યા 10^ એટલે 0.8 જોયું હોય ગુણ્યા 10^3 તો આ રીતે તમે આ 7.56 ઘર બેઠા કરી નાખજો જો મજા આવી હોય અને 12મા ભાગની રાહ જોતા હોય તો એમાં 53-54મો મોટો દાખલો આવવાનો છે તો એક વખત જોશથી બોલી નાખો જય હિન્દ જય જય ગરવી ગુજરાત।